નવોદયના ક્લાસમાં આપ સર્વેનું સ્વાગત છે અને એની સાથે આપણે આજે પ્રકરણ 1 માં રમત રમી રહ્યા છીએ. બહુ સ્લોલી ચાલીએ છીએ એટલે થોડીક સ્પીડ વધારવી પડશે પણ એ પછી વધારશું આપણે. જેમાં આપણે આગળ લગભગ ઘણું બધું શીખી ગયા. જે શીખ્યા એનું રિવિઝન તમારે અવારનવાર કરવાનું તો તમને આવડશે. બરાબર? જેટલું તમે ભણો એનું 2 થી 3 વખત તો દરરોજ રિવિઝન કરવાનું. પ્લસ જે આકૃતિ છે એ બને ત્યાં સુધી જેટલી આકૃતિ આપણે પૂરી કરી બધી આકૃતિની તૈયારી કરી લેવાય. બરાબર? કેમ કે આકૃતિના પ્રશ્નો મૌખિક ન પૂછી શકાય, લેખિત પૂછવાના હોય. એ તમે એકબીજા સામે રહીને પૂછી શકો છો અથવા તો સામે ન પૂછો તો તમારી રીતે તમે પાકા કરી શકો. બરાબર? પછી જે ગુજરાતીના પેરેગ્રાફ બને ત્યાં સુધી આખા પેરેગ્રાફ વાંચીને પછી એના જવાબ તૈયાર કરવાના. એટલે લગભગ મોટા ભાગના જવાબ તમારા તૈયાર થઈ જશે. બરાબર? હવે આપણે ગણિત વિભાગમાં જોઈએ તો એમાં છે આગળ આપણે જેટલા શીખ્યા કે સ્થાન કિંમત, દાર્શનિક કિંમત, આશ્રય કિંમત, આવું બધું આપણે શીખી ગયા છેલ્લે સુધી. પછી અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય, વિભાજ્ય સંખ્યા કોને કહેવાય, એટલે કે યુગ્મ સંખ્યા, અયુગ્મ સંખ્યા, બેકી સંખ્યા, એકી સંખ્યા, આવું બધું આપણે શીખ્યા કે નહીં? હવે આપણે શીખવાનું છે પૂર્વગામી સંખ્યા એટલે કે પુરોગામી સંખ્યા. કેવી સંખ્યા? પુરોગામી સંખ્યા. પુરોગામી સંખ્યા એટલે કેવી સંખ્યા? તો કે આપેલી સંખ્યાને પહેલા તરત જે સંખ્યા આવતી હોય ને એ સંખ્યાને પુરોગામી સંખ્યા કહેવાય. પુરોગામી એટલે પૂર્વ એટલે પહેલા, અને પછી અનુગામી. પુરોગામી એટલે પહેલા અને અનુગામી એટલે પછી. આપણે પહેલાની સંખ્યાની વાત કરીએ તો પહેલાની સંખ્યા કઈ આપી છે કે આપેલી સંખ્યાની પહેલા તરત, જો ખાસ યાદ રાખવાનું, આપેલી સંખ્યાની તરતની પહેલાની સંખ્યા લેવાની. કેવી લેવાની? તરતની પહેલાની સંખ્યા જે છે એ સંખ્યાને પુરોગામી સંખ્યા કહેવાય. કઈ સંખ્યાને પુરોગામી સંખ્યા કહેવાય? તો કે જે સંખ્યા તમને આપી છે એ સંખ્યાની પહેલા તરત જ આવતી સંખ્યાને પુરોગામી સંખ્યા કહેવાય છે અથવા પૂર્વગામી સંખ્યા કહેવાય. ઉદાહરણ તરીકે 23 અને 24 બે સંખ્યા છે. બરાબર? તો અહીં એમ કીધું છે 23a. આજે 23 છે એ 23 એ 24 પહેલા આવતી સંખ્યા છે કે નથી? તમે એકડા લખતા હોય 21, 22, 23, 24 તો 24 પહેલા 23 આવે છે કે નથી આવતા? સમજાય છે? તો કે જે પહેલા આવતી હોય ને સંખ્યા એને કેવી સંખ્યા કહેવાય? પુરોગામી સંખ્યા અથવા પૂર્વગામી સંખ્યા. જો 24 પહેલા 23 આવે છે એટલા માટે 23 એ 24 ની પુરોગામી થઈ. 23 એ 24 ની પૂર્વગામી સંખ્યા અથવા પુરોગામી સંખ્યા છે. પૂર્વગામી સંખ્યા આપેલી સંખ્યા કરતા એક જેટલી નાની હોય. કેવી હોય? એક જેટલી નાની હોય. દાખલા તરીકે 24 આપ્યા છે અને 24 ની પૂર્વગામી કોણ છે? 23. તો 24 કરતા 23 કેટલા નાના છે? તો કે એક જેટલા નાના હોય. કેટલા? એક જેટલા નાના. જો 24 અને 23 બંને વચ્ચેનો તફાવત કેટલો છે? એકનો છે ને. 24 અને 23 બંને વચ્ચેનો તફાવત કેટલો છે? એક. એટલા માટે એ પુરોગામી સંખ્યામાં આપણને એક જેટલી નાની સંખ્યા મળશે. બરાબર? એટલે 24 ની પુરોગામી કેટલી હોય તો 23 આવે. તમને એમ કીધું હોય કે 49 ની પુરોગામી તો કઈ સંખ્યા આવશે? 49 ની પુરોગામી સંખ્યા તો કઈ સંખ્યા આવશે? 48, 48. બરાબર? જો 49 એની પહેલા કોણ આવે? તો કે 48. એમ કીધું કે 48 પહેલા 47. તો આ એની પુરોગામી સંખ્યા થઈ. આ એની પુરોગામી સંખ્યા થઈ. તો સમજાય કે ન સમજાય પુરોગામી સંખ્યા? આવડે બધાને? ત્યાર પછી શું કીધું છે? અનુગામી સંખ્યા. કેવી સંખ્યા? અનુગામી. પુરોગામી અને અનુગામી. અનુગામી એટલે આપેલી સંખ્યાની પછીની તરત જ આવતી સંખ્યાને અનુગામી કહેવાય. જે સંખ્યા તમને આપી હોય એ સંખ્યા પછી તરત જે સંખ્યા આવતી હોય ને એ સંખ્યાને કેવી સંખ્યા કહેવાય? અહીંયા જો તરત પછીની સંખ્યા. કેવી સંખ્યા? અને અહીં કેવું હતું? તરત પહેલાની સંખ્યા. સમજાય છે? એમ કે 24 પહેલાની પુરોગામી સંખ્યા તો કોણ આવે? પણ એમ કે 24 પછીની કઈ સંખ્યા આવશે? તો જો અહીંયા જો 25 એ 24 પછીની આવતી સંખ્યા છે માટે 25 એ 24 ની અનુગામી સંખ્યા છે. તો આ 25 છે એ 24 પછી આવે કે ન આવે? તો 24 પછી આવતી સંખ્યા હોવાથી જો પહેલા 24 આવે પછી 25 આવશે, પછી
25 આવશે એટલે એ કેવી સંખ્યા કહેવાય? અને પહેલા આવતી હોય એને કેવી સંખ્યા કહેવાય? પૂર્વગામી સંખ્યા કહેવાય. અને અનુગામી સંખ્યા, ફરી વખત કહું છું કે પૂર્વગામી એટલે પહેલા આવતી સંખ્યા અને અનુગામી એટલે પછી આવતી સંખ્યા. સમજાય? તમને કોઈ ત્યાં વ્યાખ્યા નથી પૂછવાનું. તમને એમ પૂછશે કે 24 ની પૂર્વગામી સંખ્યા કઈ? તો કઈ આવશે? પછી એમ કે 49 ની પૂર્વગામી સંખ્યા કઈ? પછી કોઈ પણ સંખ્યા આપ્યો એમ કીધું હોય કે 1024 ની પૂર્વગામી સંખ્યા કઈ? ની પૂર્વગામી. તો કઈ સંખ્યા બને? 1023. તમને 4 ઓપ્શન આપ્યા હોય તો આવડે કે ના આવડે? અને આપણને કોઈ આપણા પ્રશ્નો ડાયરેક્ટ જવાબ આપવાના નથી, આપણે ખાલી રાઉન્ડ જ કરવાના છે. બરાબર? આપણે MCQS ટાઈપના પ્રશ્નો ભણવાના છે. કેવા? કે આપણે મીંડા કરવાના છે, રાઉન્ડ કરવાના છે, ટપકા કરવાના છે. જે તમને આપણે ચોપડીમાં આપ્યું છે એ પ્રમાણે ત્યાં આપણે મીંડું ઘૂંટવાનું હોય. સમજાય? તો તમને પૂછે કે 24 ની પૂર્વગામી તો કોણ આવે? 1024 ની પૂર્વગામી 1023. હવે તમને એમ પૂછે કે 1025 ની અનુગામી સંખ્યા તો કઈ આવશે? 1026. તો સમજાઈ ગયું કે નહીં? આવડશે કે નહીં? આવડશે ને બધાને?